નવસારી એલસીબીએ બાતમીને આધારે ખેરગામના ઊંચાબેડા નહેર પાસેથી સ્કોર્પિયો અને અર્ટિકા ગાડીમાંથી 4,53,600 દારૂ ઝડપતા ખેરગામ તાલુકા વિસ્તારમાં દારૂની હેરાફેરી કરતા બુટલેગરોમાં ફફડાટ મચી જવા પામ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ ખેરગામ ધેજ રોડ ઉપર આવેલા ઊંચાબેડ નહેર પાસેથી દારૂ ભરેલી સ્કોર્પિયો અને અર્ટિકા ગાડી પસાર થવાની બાતમી નવસારી એલસીબીને મળી હતી, જેથી નવસારી પોલીસે બાતમીવાળી જગ્યા ઉપર વોચ ગોઠવી તે દરમિયાન બાતમીવાળી ગાડીને પોલીસે રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ગાડીના ચાલકે ગાડી પૂરજોશમાં હંકારી ભાગવાની કોશિશ કરી હતી, પરંતુ ભાગવામાં સફળ નહીં મળતા તેઓ દારૂ ભરેલી ગાડી સાઇડ પર મૂકી ભાગી છૂટ્યા હતા. ગાડી નંબર GJ15BB1501 વાળી સ્કોર્પિયોમાંથી બાટલી નંગ 3600, જેની કિંમત 2,00,000 રૂપિયા, અને મારુતિ સુઝુકીની અર્ટિકા નંબર વગરની ગાડીમાંથી બાટલી નંગ 2196, જેની કિંમત 2,44,800 અને ગાડીની કિંમત 4,50,000 સહિત કુલ 12,36,000 નો મુદ્દામાલ કબજે કર્યો હતો, જેમાં 8 જેટલા આરોપીઓને વોન્ટેડ જાહેર કરાયા હતા. આજરોજ અમારા નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગિરીશ પંડ્યા સાહેબ તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી SG રાણા સાહેબનાઓએ અમારા LCBના સ્ટાફ તથા અમોને પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિ જિલ્લામાંથી સદંતર નાબૂદ કરવા માટેની સૂચનાઓ આપેલ હોય, અમો અમારા સ્ટાફ સાથે ખેરગામ પોસ્ટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન અમારા ટીમના LCBની ટીમના લોકોને હકીકત મળેલ કે મોજે ચીખલી ગામ ઘેજ રોડ ઉપર ઊંચા બેડા નહેર પાસેથી અમુક પ્રોહિબિશનના વાહનો પસાર થતા હોય છે, તો ત્યાં વોચમાં હતા. દરમિયાન એક સફેદ કલરની સ્કોર્પિયો ગાડી નંબર GJ15BB1501 તથા એક ગ્રે કલરની અર્ટિગા કાર નંબર વગરની બંનેમાંથી કુલ 5,796 દારૂની બાટલીઓ કિંમત રૂપિયા 4,53,600 તથા બંને ગાડીઓની કિંમત 7,50,000, આમ બંને મળી કુલ 12,03,600 નો મુદ્દામાલ અમોએ ગુનાના કામે કબજે કરેલ છે, અને આ બંને વિરુદ્ધ અમારા LCBના સ્ટાફ દ્વારા સરકાર તરફે એક ખેરગામ પોસ્ટમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. અને આ બંને ગાડીમાં એક ગાડીમાં ચાલક શૈલેષ અમૃતભાઈ કોળી પટેલ, રહેવાસી વાકડ નાની દમણ, તથા સ્કોર્પિયોના ચાલક સંજય ઉર્ફે માંજરો બાબુભાઈ પટેલ રહે મોરાઈ નાવો, તથા આ બંને ગાડીની સાથે પાઇલોટિંગ તરીકે ચાલતા બંને સ્કોર્પિયોમાં સદ્દામ નિઝામુદ્દીન શેખ અને અસીમ નિઝામુદ્દીન શેખ રહેવાસી ખેરગામ નાવોને અમે વોન્ટેડ જાહેર કરેલા છે, અને આ લોકોને પકડવાની તથા આ મુદ્દામાલ ક્યાંથી લાવેલા એ તમામ અંગેની હકીકતો તપાસ ચાલુ છે. જિગ્નેશ પટેલનો રિપોર્ટ, ખેરગામ.